જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રી રાધાષ્ટમીનો ક્રમ, એક નાનકડો સંક્ષિપ્ત ક્રમ જે ગ્રહ સેવામાં આપણે કરી શકીએ એના ઉપર એક નાનકડી ચર્ચા કરીને જોઈએ. રાધાષ્ટમીનો ક્રમ એટલે જન્માષ્ટમી પછીની જે આઠમ આવે છે એને રાધાષ્ટમીના ઉત્સવ તરીકે આપણે મનાવીએ છીએ. આજના દિવસે શ્રી સ્વામિનીજી એટલે શ્રી રાધાજીનો પ્રાગટ્ય થયું છે, માટે કરીને જેવો ક્રમ આપણે જન્માષ્ટમીમાં કરીએ એવી જ રીતે શ્રી રાધાજીમાં પણ આપણે એ જ ક્રમ કરીએ છીએ. સ્વામિનીજીનો ઉત્સવ હોવાના કારણે આજે પણ વસ્ત્ર જન્માષ્ટમી વાલા જ આવે છે, એટલે કે જે વર્ષભરની અંદર આપણે જે કેસરમાં રંગેલા વસ્ત્ર જે છે તે જ પ્રભુ આજે ધરે છે. સેમ એવી જ રીતે જન્માષ્ટમીની જેમ જ મંગલામાં ઝાલર વગરની ઓઢણી લાલન ધરશે, ધારા સ્વરૂપ હશે તો ઉપરણો ધરશે, પણ બંનેઓમાં રૂપેરી કિનારીવાલા શ્રૃંગારની અંદર જેવી રીતે અભ્યંગ થશે, માત્ર એટલો ફરક રહેશે કે પંચામૃત સ્નાન આજે થતું નથી પણ અભ્યંગ જરૂર થાય છે. અભ્યંગ થયા બાદ પુનઃ એવી જ રીતે હીરા માણેકની જોડી અને બધા જ આભરણો પ્રભુ જન્માષ્ટમી વ્રત ધરશે, પણ બે જોડીના કરીને થોડા સા હલકા. વિશેષતામાં જ્યાં સ્વામિનીજી બિરાજતા હો તો કટુલો સ્વામિનીજી ધરે છે, કરીને ઠાકોરજી નથી ધરતા, પણ જો આપણે ત્યાં સ્વામિનીજી ના બિરાજતા હોય તો આપણે સ્વામિનીજીના જ ભાવથી પ્રભુને પણ પધરાવીએ છીએ તો આપણે કટલો એમને ધરીએ છીએ. મંદિરોમાં ને એવી રીતે શ્રી ભાવનાજીના પણ ક્રમ હોય છે તો કટલો આપશ્રીને ધરવામાં આવે છે, કરીને પ્રભુ ધરતા નથી, પણ જો આપણે ત્યાં એ ક્રમ નથી હોતો તો આપણે નથી પહોંચી શકતા તો આપણે કટલો પ્રભુને એ જ ભાવથી ધરીએ છીએ. વિશેષમાં બધો જ શૃંગાર જન્માષ્ટમી વ્રત જ રહી છે, ખાલી ત્રણ જોડીની જગ્યાએ બે જોડીનો શૃંગાર થાય છે. કુલે મોર પંખની જોડ પાંચની સાતની જેવી રીતે આપણા ગુરુઘરમાં આખ્યા હોય એ પ્રમાણે કરીએ છીએ આપણે. એનાથી વિશેષ આપણે કમલપત્ર પણ માંડીએ છીએ પ્રભુને, અભ્યંગ અંજન કમલપત્ર આભરણ બધા જ જન્માષ્ટમીના જેમ સરખે સરખા ચાલે છે. માલાજીની અગર જો વાત કરીએ તો જો સંભવ હોય તો ખાસ કરી કમલના એવા સુંદર માલાજી આજે પ્રભુને ધરીએ, અને પછી રાજભોગની બધી જ તૈયારી આપણે સાજી લેવાની છે. ધરવાનો નથી ભોગ, પણ જેવી રીતે સકળીનો થાળ છે બધું સાજીને રેડી રાખવાનું છે. હવે આપણે શું કરવાનું છે, રાધાષ્ટમી અને ભાઈબીજના વિશેષ ક્રમ એ હોય છે કે તિલક રાજભોગ આવતા પહેલાં થાય છે, એટલે થાળ સાની એની પહેલાં તિલક થાય છે. તો ચૂનની આરતીનો દીવો પ્રગટાવીએ છીએ, કેમ કે આજે તિલક ઉત્સવ છે. ચૂનની આરતી એટલે ઘઉંના લોટમાં હલ્દી પધરાવીને લોટ બાંધીએ અને પછી ઉપર કંકુના થી ડિઝાઇન કરીએ અને ચાર મુઠિયા આવી રીતે ચૂનની આરતી ઘીથી ભરેલો દીવો એક નાનકડા સા ચોકી કે પડગા ઉપર પ્રગટાવીને રેડી રાખવાનો છે. રાયલુની ઓછાવર રેડી રાખવાની છે અને કંકુનો થાલ ને અક્ષક આ બંને પ્રભુ પાસે જઈ ઝાલર ઘંટા શંખધ્વનિ સાથે પ્રભુને બે વખત તિલક કરી, બે વખત અક્ષક લગાડી, દર્પણ દેખાડી, દર્પણ બાજુમાં પ્રભુ જોઈ એવી રીતે પીટકના તકિયાને લાગીને કે બગલ તકિયાને લાગીને પધરાવી અને પછી આરતી ઉતારવાની છે. આરતી થયા બાદ પુનઃ દર્પણ હાથ ખાસા કરી, દર્પણ દેખાડી, હૃદય લગાડી, બાજુમાં પધરાવી, વેણુભેત્ર જો ઠાળા સ્વરૂપ હોય તો ધૈરા હોય તે વળા કરી અને પછી રાજભોગનો થાલ સાંધવાનો છે. આ વિશેષ ક્રમ રાધાષ્ટમીના દિવસે એ હોય છે. રાજભોગ સર્યા બાદ રાજભોગનો જે ક્રમ છે તે નિત્યવત જ, જેવી રીતે આપણે આજે સાજ પણ તાટબંધીનો બધા જડાઉના ખીલોના સોનાના ખીલોના જે આપણી પાસે સારામાં સારું બેસ્ટમાં બેસ્ટ સંભવ હોય એ બધી જ વસ્તુઓ આજે પ્રભુને આપણે અંગીકાર કરાવીએ છીએ. જડાવણી ચોપાટ છે, સોના કે જડાવના ગેંછડી છે, જે આપણામાં બેસ્ટમાં બેસ્ટ હોય એ બધું જ અંગીકાર આજે કરાવી શકીએ છીએ. વિશેષતામાં સાંજે ભોગ આરતીમાં દાઢી દાઢન એટલે એક પુરુષ સ્ત્રીનો વેશ ધરી એ દાઢી લીલાના પદ ઉપર નૃત્ય કરે છે, તો આજનો વિશેષ સાથે એકી મનોરથ થતો હોય છે દાઢી દાઢન લીલાનો. અને શયનમાં પુનઃ પ્રભુ બધા શૃંગાર વળા કરી કુલે ઉપર કુલેનો કંઠો કે તાઈ આટલી વસ્તુ ધરી અને પછી ઓઢે છે. તો વિશેષ સાથે રાધાષ્ટમીનો ક્રમ આજે આપણે જે જોયો છે એ બધા જ આપણે આપણા ગુરુઘર ગુરુદેવની આજ્ઞા મુતાબિક કરશું. અને સામગ્રીની જો વાત કરીએ તો બહુ વધારે પણ આપણાથી ના થઈ શકે, તો જે કંઈ થાય એ મહાપ્રભુજી ગુસાઈજીની ઈચ્છા જાણી અને એ હિસાબે આપણે સામગ્રીને માર લડાવીએ. વધારે કશું જ ન સંભવ થાય તો બુંદી છે, જલેબી છે, શક્કરપારા છે, મઠડી અણસકડીમાં કૈરી, સફેદ કેસરી પેંડા, સફેદ કેસરી બરફી કૈરી, સકડીનો જો ક્રમ કરતા હોય તો પાંચ સકડી છે, ભુજના કૈરા, થોડાક રાયતું કૈરું, પણો કૈરો એકાદો,
પૂરી રસાવાળું કોઈ પણ એક શાક કર્યું, કઢી કર્યું, એવી રીતે જે કંઈ પણ આપણાથી સામગ્રી સંભવ થાય એ વિશેષથી વિશેષ આપણે કરવાનો આગ્રહ કરીએ. દૂધ ગરમ સકડી હોય તો કશું જ ન સૂજે તો બને એટલા અધિકથી અધિક આપણે ફલ ફૂલ મેવા જે છે, સૂકા મેવા છે, એ બધા જ અલગ અલગ દોનામાં સાચીએ તો આપણે પણ એક સામગ્રીનો પણ એક આપણે સંતુષ્ટ થાય. પ્રભુ તો એક મિશ્રીમાં પણ રાજી છે, પણ આપણે સંતુષ્ટ થવા માટે કે આજે આપણે પ્રભુને વિશેષ ચાર સામગ્રી ધરી, એથી કરીને આપણે વિશેષથી વિશેષ મેવો છે, સૂકો મેવો છે, એ બધું સાજીને અધિકથી અધિક ભોગ કરવાનો આગ્રહ રાખીએ. બીજું વિશેષ આજના દિવસ માટે કે નાનકડો એક પ્રયાસ કર્યો છે રાધાષ્ટમીના આખા સમયના કીર્તનના રેકોર્ડિંગનો, તો આ બધા જ એનો જરૂરતાથી લાભ લેજો. યુટ્યુબ ઉપર આની મેં લિંક છે જે હું હમણાં આપને બધા ભેગા શેર કરી દઉં છું. આ કીર્તન રાધાષ્ટમીના દિવસે મંગલાથી લઈને શયન પર્યંત શ્રી મલ્હારભાઈ ગંધર્વ બરોડાવાલાએ રેકોર્ડિંગ કરવામાં ખૂબ જ મદદ કરી છે. આ કીર્તન આગ્રહપૂર્વક એવી રીતે કરવામાં આવ્યા છે કે જેની અંદર હાર્મોનિયમ જેવું વાદ્ય વાપરવામાં નથી આવ્યું, કેમ કે પ્રાચીન સમયમાં હાર્મોનિયમનો પ્રયોગ થતો નહોતો. એટલે આખે આખું રેકોર્ડિંગ જે છે તે વીણા ઉપર, ઝાંઝ ઉપર, પખા અવાજ અને કિન્નરી ઉપર લીધું છે. જે સમયમાં ઝાંઝ નથી વાગતી એ સમયમાં ઝાંઝનો પ્રયોગ નથી કર્યો, કેમ કે ભગવત સુખનો વિચાર કરીને, કેમ કે જેવી રીતે શયન ઇત્યાદિનો જ્યારે પોઢાડવાનો ક્રમ હોય તો ઠાકોરજી ખાલી તાર વાદ્યમ પર જ કીર્તન થવાના પ્રકાર હોય છે, તો એ પ્રકારે જ ક્રમ લીધો છે. જરૂરતાથી આપ બધાએ આનો લાભ લેજો. આ કીર્તન આપણે યુટ્યુબ ઉપર અને અહીંયા હું એની લિંક પણ મોકલી દઉં છું, જેથી આ બધા એની સેવામાં ખૂબ સહયોગી થશે. આમાં જેવી રીતે મંગલા શૃંગાર, દાદાષ્ટમીના દિવસના પલ્લા, રાજભોગ, ભોગ સંધ્યા અને શયન, એના અલાવા રાજભોગ આવે ત્યારે, એના તિલક થાય ત્યારે આ બધાના પદ આમાં ધ્યાન કરીને પધરાવી રાખ્યા છે. બીજું વિશેષ આજનું કે આજે પણ પ્રભુ પલના ઝૂલશે, પણ પલના ઝૂલશે આજે નિજ મંદિરમાં. અને બીજું વિશેષ એ કે જે આપણે રોજ હમણાં ચૂસની ધાવણી ધરતા હતા એ આજે એની જગ્યા ખાલી કમલ કમલી જ ધરાશે, આજે ચૂસની ધાવણી ધરવામાં આવશે નહીં. તો આની ખાસ નોંધ બધાએ રાખવી અને અગ્રિમ ખૂબ ખૂબ બધાએ રાધાષ્ટમીની આ બધાએ ને બીજું એ કે જો કોઈના ત્યાં સ્વામીની જે બિરાજતા હોય તો વિશેષતાથી વિશેષ આજે એમના માટે એક ક્રમ આપણે કરીએ છીએ કે કેસરવાળું દૂધ એટલે કાચા દૂધની અંદર કેસર પધરાવવું, થોડુંસું બુરું પધરાવવું અને એક લોટીથી પહેલાં આપશ્રીને સ્નાન કરાવવું, એના પછી સ્વામીજીને અભ્યંગનો ક્રમ થાય. શૃંગાર વસ્ત્ર સેમ એવી જ રીતે ગુલેનાર ચણિયો, ગુલેનાર ચોલી, કેસરમાં રંગેલી સાડી, બધા જ આભરણો જેવી રીતે જન્માષ્ટમીના ધૈર્યા હતા હીરાપન્ના માણેકના, એવી જ રીતે સ્વામીજીને પણ આખો શૃંગાર થાય છે. અને આપણે સંભવ હોય, આપણી પાસે યથાશક્તિ જે જે આપણી પાસે ઉપલબ્ધ હોય એટલા ભારી શૃંગાર જરૂરથી જરૂર કરવા. જય શ્રી. જો આપણે ત્યાં અગર આજ્ઞા હોય ને આપણે ભાવનાજીનો ક્રમ ગ્રહ સેવામાં કરતા હોઈએ તો ભાવનાજીને જેવી રીતે આપણે બેઠકજીમાં શ્રી આચાર્યચરણના ગાદી તકિયાની જેમ બિરાજે છે, એવી રીતે સ્વામીજીને એક સાંગામાછીના ભાવ કરી અને સાડી, ચોલી, ચણિયો વગેરે ધરી આપશ્રીને કંઠમાં જે જે આપણી પાસે સંભવ હોય બધા આભરણ, હસ્ત પાસે ચૂડી, આ બધું ધરી અને પ્રભુ પાસે પધરાવી અને એમને પણ પુષ્પના માલાથી ધરવા અને એમનો પણ થાલ અલગથી સકડીનો અલગ સાજવો અને પછી પ્રભુને તિલક થયા બાદ આપશ્રીને તિલક કરવા અને આપશ્રીને અબીર ગુલાલ જોવા, ચંદનથી માલાજી ખેલ થાય અને પછી રાજભોગની આરતી જુગલ સ્વરૂપને કરી અને રાજભોગ બધા અરોગે, પછી શ્રી ભાવનાજી શયા મંદિરમાં બિરાજે, જેઓ ભોગ આરતી પછી આપશ્રીને બધા જ આભરણો વડા કરી અને પુનઃ યથાવત સ્થાને પધારે. જય શ્રી કૃષ્ણ. Yeah.